नमस्कार, હું જાસ્મીન, આપ તક બુલેટિન માં આપનું સ્વાગત કરું છું। સમાચારની શરૂઆતમાં જોઈએ મુખ્ય સમાચાર। દેશમાં સ્વતંત્રતા દિવસની કરાઈ ઉજવણી, પીએમ મોદીએ લાલ કિલ્લા પરથી 9મી વાર તિરંગો ફરકાવ્યો। 76મા સ્વતંત્ર પર્વ મોડાસા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી ઉજવણી। રાજકોટના તરગડી ખાતે જિલ્લા કક્ષાના સ્વતંત્ર પર્વની કરાઈ ઉજવણી। તો હવે જોઈએ સમાચાર વિસ્તારપૂર્વક। देश सोमवारे स्वतंत्रता दिवस की उजवणी करी रह्यो छे, त्यारे वडाप्रधान मोदीए लाल किल्ला परथी 9मी वार राष्ट्रध्वज फरकाव्यो हतो। सौथी पहला राजघाट पहोंच्या हता अने महात्मा गांधीजी ने श्रद्धांजलि आपी हती। त्यारबाद देशना ऐतिहासिक दिवसनी उजवणी करी हती। पीएम मोदीए जनता ने संबोधन करता जणाव्यु हतु के आजादीना युद्धमां गुलामीनो पूरो समय संघर्षमां वीत्यो छे। भारतनो कोई खूणो एवो न हतो के ज्यां देशवासीओए अनेक वर्षो सुधी गुलामी साथे युद्ध न कर्युं होय, आहुति न आपी होय। आजे तमाम देशवासीओ माटे आ दरेक महापुरुषोने नमन करवानो अवसर छे, तेओनुं स्मरण करी तेओना सपनाओने पूरा करवानो संकल्प लेवानो अवसर छे। आजे आपणे कृतज्ञ छीए पूज्य बापूना नेताजी सुभाषचंद्र बोस, बाबा साहेब आंबेडकर, वीर सावरकर जेवा नेताओना कर्तव्यना मार्ग पर जीवनने खपावी दीधुं। आ देश कृत्य छे। मंगल पांडे, तात्या टोपे, भगत सिंह, सुखदेव, राजगुरु, चंद्रशेखर आजाद, अशफाक अल्लाह खां, रामप्रसाद बिस्मिल आ क्रांतिकारीओए अंग्रेजोना शासन ने हलावी दीधुं हतुं। आजादी के 75 वर्ष पूर्ण होने पर देशवासियों को अनेक अनेक शुभकामनाएं, बहुत बहुत बधाई। न सिर्फ हिंदुस्तान का हर कोना लेकिन दुनिया के हर कोने में आज किसी न किसी रूप में भारतीयों के द्वारा या भारत के प्रति अपार प्रेम रखने वालों के द्वारा विश्व के हर कोने में यह हमारा तिरंगा आन बान शान के साथ लहरा रहा है। मैं विश्व भर में फैले हुए भारत प्रेमियों को, भारतीयों को आजादी के इस अमृत महोत्सव की बहुत बहुत बधाई देता हूं। आज का ये दिवस ऐतिहासिक दिवस है, एक पुण्य पड़ाव, एक नई राह, एक नए संकल्प और नए सामर्थ्य के साथ कदम बढ़ाने का ये शुभ अवसर है। आजादी के जंग में गुलामी का पूरा कालखंड संघर्ष में बीता है। हिंदुस्तान का कोई कोना ऐसा नहीं था, कोई काल ऐसा नहीं था जब देशवासियों ने सैकड़ों सालों तक गुलामी के खिलाफ जंग न किया हो, जीवन न खपाया हो, यातनाएं न झेली हो, आहुति न दी हो। आज हम सब देशवासियों के लिए ऐसे हर महापुरुष को, हर त्यागी को, हर बलिदानी को नमन करने का अवसर है, उनका ऋण स्वीकार करने का अवसर है और उनका स्मरण करते हुए उनके सपनों को जल्द से जल्द पूरा करने का संकल्प लेने का भी अवसर है। हम सभी देशवासी कृतज्ञ हैं। समग्र देश आज आजादीना पर्वनी उजवणीना रंगमां रंगायो हतो, त्यारे अरवली जिल्लाना मोडासा खाते मुख्यमंत्री भूपेन्द्र पटेलनी गरिमामय उपस्थितिमां ध्वजवंदन करी उजवणी करवामां आवी हती। ध्वजवंदन बाद सीएमए प्रजाजोग संबोधन कर्युं हतुं तथा सीएमना वक्तव्य बाद पोलीस द्वारा परेड योजवामां आवी हती, तेमज पोलीस द्वारा अश्वसो योजवामां आव्यो हतो। सरदार साहेबे
आजादी बाद भारत ने भौगोलिक रीते एक करवानु महान काम कर्यू। आजादी ना 75 वर्ष पछी आजे भारत ज्यारे उभू छे, भारत जे प्रगति करे छे तेना पायामा आ स्वतंत्र वीरोनु बलिदान ज छे। आदरणीय आवा वीर सपूतोना साहस शौर्यनु देशवासियोने सतत स्मरण रहे एटले ज वडाप्रधान श्री नरेन्द्र भाई मोदीए स्वतंत्रताना 75મા વર્ષે આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણીનો કોલ આપ્યો છે। 12મી માર્ચ 2021 થી 15 ઓગસ્ટ 2023 સુધી 75 અઠવાડિયા લાંબો આઝાદીનો અમૃત મહોત્સવ તેમણે અમદાવાદના સાબરમતી આશ્રમથી શરૂ કર્યો। વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની આગેવાનીમાં ઉજવાઈ રહેલા આઝાદીના અમૃત મહોત્સવે દેશભરમાં એક નવી ચેતના, નવી પ્રેરણા, નવા ઉમંગનો સંચાર કર્યો છે। વડાપ્રધાનશ્રીના કોલને ઝીલી લઈને કરોડો ગુજરાતીઓએ હર ઘર તિરંગા અભિયાનને સફળ બનાવ્યું છે। વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદીજીની વિઝનરી લીડરશીપ આ દેશને મળી છે તે આપણું સૌભાગ્ય છે। આદરણીય વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદીના હૃદયમાં દેશના ગરીબ, વંચિત, નબળા વર્ગના લોકો માટે વિશેષ સ્થાન છે। વડાપ્રધાનશ્રીની વિકાસ નીતિ અને ગરીબોના કલ્યાણની નીતિ એમ દરેક નીતિને મીઠા ફળ આપ્યા છે। ગાંધી સરદાર પછી ગુજરાતના આ સપૂતે મા ભારતીની વૈભવ વૃદ્ધિ, સુવર્ણ સિદ્ધિ માટે જીવન ખપાવી દીધું છે। વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ગુજરાતે અભૂતપૂર્વ પ્રગતિ કરી। રાજકોટ સહિત સમગ્ર દેશભરમાં આજરોજ 76મા સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે। ત્યારે રાજકોટના તરગડી ખાતે આવેલ જવાહર નવોદય વિદ્યાલય ખાતે જિલ્લા કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાજ્યના શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણીએ ધ્વજવંદન કર્યું હતું। આજે રાજકોટ જિલ્લામાં વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે દેશભક્તિના રંગમાં રંગાયેલા વિદ્યાર્થીઓએ ઠેર ઠેર સ્વતંત્ર પર્વની ઉજવણીના કાર્યક્રમો ચાલુ રાખી વરસાદમાં પોતાના પરફોર્મન્સ રજૂ કર્યા હતા। અને દેશભક્તિના માહોલમાં થઈ રહી છે, ત્યારે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં ગુજરાતમાં પણ મોડાસા ખાતે એ ઉજવણી થઈ છે। દિલ્હીથી આદરણીય નરેન્દ્રભાઈએ ઉજવણી કરાવી છે। સમગ્ર જિલ્લા મથક ઉપર તમામ મંત્રીશ્રીઓ દ્વારા એ આપણા સ્વતંત્ર પર્વની ઉમંગ અને ઉલ્લાસભેર વહીવટીતંત્ર દ્વારા આ ઉજવણી થઈ રહી છે। આજે રાજકોટ ખાતે ઉજવણી એ થઈ રહી છે ત્યારે મને ખુશીનો આનંદ છે કે આ વખતેનો ઉત્સવ એ વિશેષ ઉત્સવ છે। આપણા અનેક હુતાત્માઓએ આઝાદીમાં બલિદાનો આપ્યા છે। 75 વર્ષનો ગાળો રાજ્યને દેશની વિકાસ યાત્રાની અંદર જો કોઈનો પણ મોટો ફાળો હોય તો આપણા હુતાત્માઓનો છે। આ દેશ આઝાદ બન્યો, આદરણીય નરેન્દ્રભાઈ મોદી આ દેશનું સુકાન સંભાળ્યા બાદ ગરીબો, વંચિતો, દલિતો, પીડિતો, આદિવાસી તમામ વર્ગને સાથે લઈને ગરીબ કલ્યાણકારી યોજનાઓ અને સર્વાંગી સમાજનો વિકાસ આ ધ્યેય મંત્ર સાથે દેશને એક ઉન્નત મસ્તકે સમગ્ર વિશ્વ જોવે એ પ્રકારે પ્રસ્થાપિત કર્યો છે, ત્યારે આપણે સૌ એના માટે ગૌરવ અનુભવીએ છીએ। અને નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર આપણા એક ગુજરાતી એ દેશનું વડાપ્રધાન પદ નિભાવતા હોય, આપણા એક ગુજરાતી એ દેશના ગૃહમંત્રી પદ નિભાવતું હોય અને એવા વખતે 75મું આઝાદીનું અમૃત મહોત્સવ 76મા વર્ષમાં પ્રવેશ આપણા માટે, ગુજરાત માટે, ગુજરાતીઓ માટે, સૌ માટે ખૂબ મહત્ત્વનું છે। આઝાદીમાં જે પ્રકારે દેશભક્તિનો માહોલ એ આપણા શહીદવીરોએ બનાવ્યો હતો, એ પછી હર ઘર તિરંગા તમામ જ્ઞાતિ જાતિ સંગઠનો, તંત્ર, પ્રતિનિધિઓ સાથે મળીને એ તિરંગા યાત્રા હોય, અલગ અલગ કૃતિઓ હોય, વિભાગો દ્વારા અલગ અલગ કાર્યક્રમો હોય, આ તમામ એક દેશભક્તિનું એવું વાતાવરણ કદી ન જોયું હોય। આઝાદી પહેલાં એ વાતાવરણ હતું, મને એવું લાગે છે કે આઝાદી પછી સૌ પ્રથમવાર સમગ્ર દેશ હર ઘર તિરંગા એમની સાથે જોડાણો છે। દેશને આઝાદી મળી તેના 75 વર્ષને આઝાદી કા અમૃત મહોત્સવ તરીકે સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમો થકી ઉજવવામાં આવી રહ્યો છે। સાથોસાથ આજે સમગ્ર દેશમાં 76મા સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે રાજકોટ મહાનગરપાલિકા ખાતેથી મેયર ડોક્ટર પ્રદીપભાઈ ડવ તથા આરએમસી કમિશનર અમિત અરોરા દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી।
आ तके राजकोट महानगरपालिकाना तमाम अधिकारियों पदाधिकारियों नेताओं नगरसेवकों सहित महानुभावों तथा फायर ब्रिगेडना अधिकारियों कर्मचारियों तेमज पोलिस तंत्रना कर्मचारियों स्वतंत्रता पर्वनी उजवणी में कार्यक्रम में उपस्थित रहा था। कार्यक्रम की उजवणी में शहर में सफाई कामदारों की निष्ठापूर्वक कामगिरी ने बिरदावा हेतु मेयर डॉक्टर प्रदीप डव तथा आरएमसी कमिश्नर अमित अरोड़ा हस्ते सफाई कामदारों ने साल पहेरावी प्रमाणपत्र आपी सम्मानित करवामां आव्या हता। त्यारे समग्र कार्यक्रम विषय की विगतवार माहिती मेयर डॉक्टर प्रदीप भाई डवे अब तक साथेनी खास वातचीत में पूरी पाड़ी हती। राजकोट महानगरपालिका द्वारा स्वतंत्र पर्व की उजवणी में राजकोटना नगरजनों ने હૃદયની શુભકામનાઓ પાઠવું છું। સ્વાતંત્ર પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ। દેશને આઝાદી અપાવવામાં અનેક લોકો શહીદો થયા છે, અનેક ક્રાંતિવીરોએ પોતાની લડત લડીને શહાદત છે એ વહોરી છે, ત્યારે તમામ શહીદોને યાદ કરીને તેમણે નતમસ્તકે વંદન કરું છું। સાથે જ રાજકોટ શહેરમાં આજે ગૌરવ કહી શકાય કે દેશના આઝાદી કા અમૃત મહોત્સવ 75 વર્ષની જ્યારે ઉજવણી થઈ રહી હોય અને હર ઘર તિરંગા અભિયાનને આજે લોકોએ સ્વયંભૂ ખૂબ એક ઉત્સાહથી વધાવ્યું છે અને આજે રાજકોટ શહેરમાં પણ અંદાજિત 4 લાખથી વધુ મિલકતો પર આજે આ તિરંગો લહેરી રહ્યો છે, ત્યારે આપણા માટે ગૌરવની વાત છે। યુવાનોમાં, બાળકોમાં અને રાજકોટવાસીઓમાં એક ખૂબ જબરજસ્ત રાષ્ટ્રપ્રેમ દેશભાવના આજે દેખાઈ રહી છે, ત્યારે આવા રાજકોટના નગરજનોને વંદન સાથે સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું। રાજકોટ શહેર કક્ષાની સ્વતંત્રતા પર્વની ઉજવણી ચૌધરી હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે નિવાસી અધિક કલેક્ટર કેતન ઠક્કરની અધ્યક્ષતામાં કરાઈ હતી। અધિક કલેક્ટર કેતન ઠક્કરે ધ્વજવંદન કર્યું હતું। આ તકે પોલીસની ટુકડીઓ દ્વારા પરેડનું આયોજન કરવામાં આવી રહ્યું હતું, તેમજ વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ વરસાદની વચ્ચે વિવિધ દેશભક્તિની કૃતિઓ રજૂ કરી હતી। સ્વતંત્રતા અપાવવા માટે લોહી રેડનાર સ્વતંત્રતા સેનાનીઓના પરિવારજનોને સન્માનિત કરી સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ હતી। આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી વર્ષભરથી આખા ગુજરાત, ભારત અને ગુજરાત રાજ્યમાં ચાલી રહી છે। એ સમયે આજે 76મા સ્વતંત્રતા દિનની ઉજવણી નિમિત્તે જ્યારે ભારતની આઝાદીના 75 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે રાજકોટના તમામ નાગરિકોને હું શુભકામનાઓ પાઠવું છું, તમામને વંદન કરું છું। આજરોજ રાજકોટનો શહેર કક્ષાનો ધ્વજારોહણ કાર્યક્રમ આપણે ચૌધરી હાઈસ્કૂલના મેદાનમાં આજે કરવામાં આવ્યો છે। આ પ્રસંગે બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ, આર્મ્ડ પોલીસ, હોમગાર્ડ, એનસીસીના તમામ જવાનો, તમામ મીડિયાના અને તમામ રાજકોટવાસીઓ જે ઉપસ્થિત રહ્યા છે તે તમામને હું આવકારું છું અને તમામને આઝાદીની શુભકામનાઓ પાઠવું છું। સ્વતંત્રતા સન્માન સેનાનીઓના પરિવારનું સન્માન આપણે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ રાખ્યો છે પડજરી ખાતે, ત્યાં પણ રાખ્યો છે। અત્રે પણ જે પરિવાર ઉપસ્થિત હતા તેમને પણ આપણે અભિવાદન કરેલ છે। 76મા સ્વતંત્રતા પર્વ નિમિત્તે આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત રાજકોટ આવકવેરા વિભાગ કચેરી ખાતે ધ્વજવંદનનો અનેરો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો। ભારે વરસાદ હોવા છતાં પણ દેશદાજ સાથે ભરેલા આવકવેરા વિભાગના અધિકારીઓની સાથે વિવિધ ક્ષેત્રે પોતાનું આગવું યોગદાન આપનાર વિભૂતિઓની સાથે નાના ભૂલકાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા। પ્રસંગે આવકવેરા વિભાગના ચીફ કમિશનર બીએલ મીના દ્વારા સંદેશો આપવામાં આવ્યો હતો અને નાના ભૂલકાઓને ઉપહાર આપી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા। આવકવેરા વિભાગ દ્વારા કરવામાં આવતી કામગીરી અને દેશ ઉત્થાન માટે જે પગલાં લેવામાં આવી રહ્યા છે તે અંગે પણ માહિતી આપી હતી। हम 76 इंडिपेंडेंस डे का सेलिब्रेशन कर रहे हैं। इस अवसर पर मैं यहाँ पर उपस्थित सभी गणमान्य महानुभाव श्री जिग्नेश राठौड़ अध्यक्ष सी एसोसिएशन, श्री हिरेन पोपट आईटीपी एसोसिएशन, श्री राजू भाई माणक आईटीपी एसोसिएशन का हार्दिक दिल से स्वागत करता हूं। इसके साथ साथ मैं मंच पर उपस्थित हमारे सभी आयकर अधिकारीगण एवं कर्मचारीगण जो आयकर परिवार के सदस्य हैं उनका भी स्वागत और अभिनंदन करता हूं। परम श्रद्धेय पूज्य धीर गुरुदेव महाराज साहेब तिमना मादरे वतन भाणवड तालुकाना जसापर गाम खाते चातुर्मास करी रहा छे। ત્યારે સમગ્ર જસાપર ભૂમિ પવિત્રમય બની છે। આ તકે જસાપર સ્થાનકવાસી જૈન સંઘ પરમ શ્રદ્ધેય પૂજ્ય ધીર ગુરુદેવના શુભાનિશ્રામાં
પ્રેરણા દ્વિમાસિક નિર્ભયતા અને નિડરતા વિશેષાંક વિમોચન તથા બાણવડ મહાજન પાંજરાપોળ એનિમલ એમ્બ્યુલન્સ લોકાર્પણ વિધિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે। આ કાર્યક્રમમાં મુંબઈ નિવાસી દાનવીર અજયભાઈ શેઠના હસ્તે પ્રેરણા દ્વિમાસિક નિર્ભયતા અને નિડરતા વિશેષાંક બુકનું વિમોચન કરી સાતોસાત બાણવડ મહાજન પાંજરાપોળને એનિમલ એમ્બ્યુલન્સ અર્પણ કરાઈ હતી। કાર્યક્રમમાં રાજકોટ સ્થાનકવાસી જૈન મોટા સંઘના પ્રમુખ હરેશભાઈ બોરા સહિતના વિદેશથી આવેલા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા। ત્યારે સમગ્ર કાર્યક્રમ વિશેની વિગતવાર માહિતી પૂજ્ય ધીર ગુરુદેવે અબતક સાથેની ખાસ વાતચીતમાં પૂરી પાડી હતી। સાપરના આંગણે આજના મંગલ દિને પ્રેરણા દ્વિમાસિક દ્વારા નિર્ભયતા અને નિડરતા એક સંવાદ શ્રેણી મુંબઈના દાનવીર શ્રી અજયભાઈ શેઠ દ્વારા પ્રકાશિત એ મેગેઝિનમાં પ્રસ્તુત કરવામાં આવેલ, જેમાં સુંદર મજાનો સંવાદ જે આપને ડિજિટલ યુગના અનેક માધ્યમથી વાંચવા સાંભળવા જોવા મળશે। તેમજ અબતક પરિવાર જે સૌરાષ્ટ્રની અંદર સાંધ્ય દૈનિક ઉપરાંત મેનેજિંગ તંત્રી સતીશભાઈ એશ મહેતાના નેતૃત્વમાં ડિજિટલના માધ્યમથી દેશ વિદેશ સુધી જે પ્રસંગોની પરિમળ પહોંચાડવાનું કાર્ય કરે છે એ પણ એક સાધુવાદને પાત્ર છે। ભાણવડ મહાજન પાંજરાપોળ કે જે સમગ્ર તાલુકાના ગાય ભેંસ બકરા પશુધનને આરોગ્યકારી રાખવા માટે કાર્ય કરી રહેલ છે, એના માટે મા સ્વામી જીવદા સહાય યોજનાના પ્રેરક શ્રીમતી બીનાબેન અને અજયભાઈ શેઠ દ્વારા લગભગ 12-13 લાખ રૂપિયાના ખર્ચે એક એનિમલ એમ્બ્યુલન્સ આજના દિવસે અર્પણ કરવામાં આવેલ છે, જે સમગ્ર તાલુકાના પશુધન માટે ખૂબ ઉપકારી નીકળશે। જન વિજ્ઞાન જાથા અને જીવનનગર વિકાસ સમિતિ દ્વારા સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી। રાષ્ટ્રીય પર્વ નિમિત્તે રાષ્ટ્રીય એકતા રેલી તથા ધ્વજવંદન સમારોહ યોજવામાં આવ્યો હતો, તેમજ રહીશોના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું। રાજકોટ ખાતે યોગ વિદ્યા પ્રાણિક હિલિંગ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના સભ્યોએ જણાવ્યું હતું કે તેમના ગુરુજીના જન્મદિવસ નિમિત્તે લોક કાર્યમાં સહભાગી થઈ શકે તે હેતુથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સંસ્થા આશરે 40થી વધુ રક્તની બોટલો એકત્રિત કરવાનો લક્ષ્ય સાધ્યો છે। પાવન પ્રસંગે સંસ્થાના સભ્યોની સાથે મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાણિક હિલિંગમાં મહત્વતા અંગે તેઓને સંદેશો પણ આપ્યો હતો। હા, મારું નામ છે પિયુષભાઈ ધાંધા। પ્રાણિક હિલિંગમાં હું 2002 જાન્યુઆરીથી જોડાયેલો છું અને એના જુદા જુદા ક્લાસીસ લઉં છું અને રાજકોટમાં આપણે ફ્રી હિલિંગ સેન્ટર બી ચાલુ છે અને લોકોને આટલા વર્ષથી આ સેવા આપીએ છીએ। આજે અમારા માસ્ટરનો બર્થડે છે તો બર્થડે નિમિત્તે અમે એવું આયોજન કર્યું કે ભાઈ લોકોને બ્લડની જરૂરિયાત હોય છે તો સરકારી હોસ્પિટલમાંથી અમે લોકોએ બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે। અમારે 40 છે, 40 પ્લસ કરવાનો વિચાર છે। મારું નામ રાણા ગીતાબા છે અને પ્રાણિક હિલિંગમાં હું 2006થી જોડાયેલી છું। એઝ એ પ્રોફેશન હું પ્રોફેસર હતી, હમણાં જ રિઝાઇન આપ્યું છે। અને પ્રાણિક હિલિંગ જે છે તો આપણો શરીર છે એ પંચકોષ વાયુઓથી બનેલું છે, તો પંચકોષ વાયુમાં આકાશ, પૃથ્વી, અગ્નિ, વાયુ અને જલ એનાથી બનેલું છે, તો આપણે લાઈફ ફોર્સની જરૂર પડે છે। તો યુનિવર્સનો રૂટ શું છે? તો કે યુનિવર્સનો રૂટ છે એ પ્રાણા છે। રાજકોટમાં ગૌતમ સ્કૂલ દ્વારા સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી। સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું, આ તકે વિદ્યાર્થી શિક્ષકો સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા। સંચાલક શ્રી ગૌતમ સ્કૂલ કેવડાવાડી પલંગ ચોક, આજે 15 ઓગસ્ટ નિમિત્તે તેમજ આઝાદીના 75 વર્ષ પૂરા થયા છે એ નિમિત્તે શાળા દ્વારા એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે ધ્વજવંદન પર્વનું આયોજન કરવામાં આવ્યું છે। એમાં શાળાના ઘણા બધા વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે।
આપણો દેશ આઝાદ થઈ રહ્યો છે, આઝાદ થયો છે ત્યારે 75 વર્ષ નિમિત્તે આ કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ યોગાસન સાથે સાથે પિરામિડ તેમજ વક્તૃત્વ સ્પર્ધા એ ઉપરાંત અમે આજે બાળકોની વેશભૂષા જુદા જુદા નેતાઓની કરવામાં આવી છે. રાજકોટની નિધિ સ્કૂલ ખાતે ગુજરાત સ્ટેટ ઓપન ક્લાસિક્સ ડેડ ફિલ્ડ ચેમ્પિયનશિપનું નિધિ સ્કૂલ તથા ગુજરાત પાવર લિફ્ટિંગ સ્પોર્ટ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે આયોજન કરવામાં આવ્યું હતું. આ ચેમ્પિયનશિપમાં પ્રદેશ ઉપાધ્યક્ષ ભરતભાઈ બોગરા, ગોંડલ રાજવી, યાદવેન્દ્રસિંહ જાડેજા ચીફ ગેસ્ટ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. 65 જેટલા સ્પર્ધકોએ આ ચેમ્પિયનશિપમાં ભાગ લીધો હતો. ત્યારે સમગ્ર ચેમ્પિયનશિપ પરનો સંપૂર્ણ અહેવાલ અપ્તેક દ્વારા નિધિ સ્કૂલના ટ્રસ્ટી યશપાલસિંહ ચુડાસમા, ગોંડલ રાજવી, યાદવેન્દ્રસિંહ જાડેજા તથા ગુજરાત પાવર લિફ્ટિંગ સ્પોર્ટ એસોસિએશનના ચેરમેન રાજેન્દ્રસિંહ પરમાર સાથે ખાસ વાતચીત કરી રજૂ કર્યો છે. આજરોજ 15 ઓગસ્ટ આઝાદીનો અમૃત મહોત્સવ, એના અનુસંધાને ગુજરાત સ્ટેટ પાવર લિફ્ટિંગ એસોસિએશન અને નિધિ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે આજરોજ ડેડલિફ્ટ કેશ પ્રાઇઝ ચેમ્પિયનશિપનું આયોજન નિધિ સ્કૂલ કરવામાં આવેલ છે. તેમાં અલગ અલગ કેટેગરીમાં ભાઈઓ અને બહેનોએ ભાગ લીધેલો છે. તેઓને ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ સર્ટિફિકેટ ઉપરાંત કેશ પ્રાઇઝ આપવામાં આવશે. આમાં ગોંડલ સ્ટેટ યાદવેન્દ્રસિંહજી, ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ભરતભાઈ બોગરા, પૂર્વ કોર્પોરેટર બાબાભાઈ આહિર, યુવરાજસિંહ ચુડાસમા ઉપસ્થિત રહેલ હતા અને સર્વે પ્રતિસ્પર્ધીઓને પ્રોત્સાહન આપ્યું હતું અને તેઓને વિજેતા જે થયા તેમને મેડલ દ્વારા સન્માનિત કરવામાં આવેલા હતા. ઘણા એસોસિએશનમાં સંકળાયેલો છું, ગુજરાત સ્કોસ એસોસિએશનનો પ્રમુખ છું, પ્લસ આર્મ રેસલિંગ ફેડરેશન, બોડી બિલ્ડિંગ ફેડરેશન જોડે અટેચ છું વર્ષોથી. આજે આ પાવર લિફ્ટિંગની સ્પર્ધા કરેલી છે અને પહેલી વખત એક પ્રોત્સાહન આપવા એક કેશ પ્રાઇઝ આપેલું છે કે બધાય વચ્ચે થોડું આમ ઉત્સાહ રહીએ કે કાંઈક મળે છે. બાકી ઓફકોર્સ જેટલી મહેનત એ કરે છે, છોકરાઓને જે એમને ઇન્વેસ્ટ થાય છે એના પ્રમાણમાં તો નથી હોતું, બટ એક એન્કરેજમેન્ટ છે ટૂંકમાં. ના, મારું તો પહેલાંથી જ બહુ ફિલ્ડમાં ક્લેરિટી છે કે ગમે ત્યાં સ્પોર્ટ્સ માટે હું અમદાવાદમાં છે. હું પોતાની ક્રિકેટ ટીમે મેં લગભગ 10-15 વર્ષ ચલાવી, જેનો હું સ્પોન્સરર હતો. અમદાવાદ સિટી પોલીસ ટીમને હું સ્પોન્સર કરતો હતો. ફૂટબોલ છે કે ગમે તે સ્પર્ધા છે, સ્વિમિંગ, બાસ્કેટબોલ, બધાયમાં મેં સ્પોન્સરશિપ કરેલી છે અને બધાને એન્કરેજ કરું છું એ હદ સુધી કે ફૂટબોલ મારા બંને છોકરા ઝેવિયર સ્કૂલમાં રમતા ત્યારે ઇવન ડિસ્ટ્રિક્ટ ટુર્નામેન્ટમાં હું છોકરાઓને મારી ગાડીમાં 2 ગાડીઓ કરીને હું નાઇટ હોલ્ટ કરતો હતો એમની જોડે બારગામ. સમગ્ર દેશમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રાજકોટમાં ગોકુલ મથુરા ફ્લેટ ઓનર એસોસિએશન દ્વારા સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે ફ્લેટના તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. રહેવાસીઓ સાથે મિટિંગ કરી અને નક્કી થયું કે બેસ્ટ આપણે આમાં ભાગ થઈએ, એટલે અમે અમારા એરિયાના કોર્પોરેટરશ્રીઓને કોન્ટેક્ટ કર્યો અને એમનો પણ ખૂબ સારો સહકાર મળ્યો. અમારા જ બિલ્ડિંગમાં વીરાભાઈ હુંબલ છે ઉદ્યોગપતિ, એમને એમના દ્વારા કોર્પોરેટરોની પણ બધા વાતચીતને બેઠક થઈ અને બધાનો સમય લઈ અને આજે અમે આ આયોજન કરવા જઈ રહ્યા છીએ. બધાનું સ્નેહ મિલન કરીએ છીએ, એક આઝાદીના એક માહોલમાં અમે રંગાઈ જવા માગીએ છીએ અને એન ઇવેન્ટ રૂપે અમે સ્નેહ મિલન એરિયાનું અને દરેક સોસાયટીમાં આવું થાય એવું પણ અમે ઈચ્છીએ છીએ. અમે બંને બિલ્ડિંગમાં 130 ફૂટના ત્રિરંગા ધ્વજ લગાડ્યા છે અને લગભગ અંદાજે 60-70 ફ્લેગ બિલ્ડિંગમાં અલગ અલગ જગ્યાએ ફરકાવ્યા છે. આ દ્વારા પણ અમે પણ આ દેશની આ આયોજનમાં થોડોક થોડીક મદદરૂપ થઈ રહ્યા છીએ. રાજ્ય સરકારે ગુજરાત પોલીસ માટે 550 કરોડના ભંડોળની મંજૂરી આપી છે. ઘણા સમયથી પોલીસ કર્મચારીઓ પગારમાં વધારાની માંગ કરી રહ્યા હતા. આખરે વિધાનસભાની ચૂંટણી પહેલા રાજ્ય સરકારે આ માંગ સ્વીકારતા પોલીસ કર્મચારીઓમાં અને તેમના પરિવારોમાં ખુશીનો માહોલ છવાયો છે. ઢોલ નગારા વગાડી ફટાકડા ફોડી ખુશીઓ મનાવવામાં આવી હતી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં 100 જવાનના પગારમાં વધારો કરતા 550 કરોડથી વધારાની ફાઇલ મંજૂર કરી દીધી છે. પોલીસ પરિવારોની વિવિધ રજૂઆતો પર વિશેષ ધ્યાન આપી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત પોલીસના પગાર વધારા માટે
28 ઓગસ્ટ 2021 રોજ એક કમિટી બનાવી હતી, જે બાદ કમિટીએ વિવિધ વિભાગો સાથે બેઠકો યોજી હતી. માણાવદરની શેષવ સ્કૂલ ખાતે આજરોજ આઝાદીના 75 વર્ષ પૂર્ણ થતા અષાઢામાં વિવિધતા સાથે અને સ્વતંત્ર સેનાનીઓના જોશ અને જુસ્સા સાથે ખરા અર્થમાં ઉજવણી સાર્થક બને તેવા આશય સાથે સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. 15 ઓગસ્ટ નિમિત્તે અડાજણ પ્રેસિડેન્સી સ્કૂલ દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોએ સ્વતંત્ર સેનાની અને ભારત માતાની વેશભૂષા આબેહૂબ નિભાવી હતી. પ્રભાત ફેરી છેલ્લા 20 વર્ષથી શાળાની પરંપરા મુજબ કાઢવામાં આવી હતી. આ ઉપરાંત રાષ્ટ્રપ્રેમ બાળકોમાં વધુ સારી રીતે જળવાઈ રહે તે માટેનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. શહેર વંદે માતરમ ભારત માતા કી જયના નારાથી ગુંજી ઉઠ્યું હતું. આઝાદીના અમૃત મહોત્સવ 75 વર્ષની ઉજવણી પ્રેસિડેન્સી સ્કૂલમાં ખૂબ ઉત્સાહપૂર્વક વાલીઓના સાથ સહકારથી વિદ્યાર્થીઓની જાગૃતિથી એ અભિયાનમાં હર ઘર તિરંગા કાર્યક્રમમાં જોડાઈને આજે ભવ્ય યાત્રા નીકળી રહી છે ત્યારે ભારતની સ્વતંત્રતાને આઝાદીને પૂર્ણ આપણે સમજ થઈને ઉત્કૃષ્ટ સેવા કરતા રહીએ એવી શુભભાવના વ્યક્ત કરું છું. 25 વર્ષ પ્રેસિડેન્સી સ્કૂલને પૂર્ણ થયા. વધારે આનંદની વાત એ છે કે 25 વર્ષ સુધી સતત દર વર્ષે 15 ઓગસ્ટ અને 26 જાન્યુઆરીએ સવારે વિદ્યાર્થીઓની સાથે પ્રભાત ફેરી સાથે વિદ્યાર્થીઓને દેશભાવના આઝાદીનું મહત્ત્વ સમજાય તેના માટેના કાર્યક્રમો કરવામાં આવે છે. ખૂબ ઉત્સાહથી ભાગ લે છે, તમામ વિદ્યાર્થીઓ આની અંદર જોડાય છે. કેશોદમાં જિલ્લા કક્ષાના 76મા સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યકક્ષાના મંત્રી અરવિંદભાઈ રૈયાણી હાજર રહી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. પોતાની ફરજ દરમિયાન વિશિષ્ટ યોગદાન આપનાર કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. 75મું વર્ષ સમગ્ર દેશની અંદર ઉજવાઈ રહ્યું છે ત્યારે દેશની પ્રજા માટે ખૂબ આનંદનો દિવસ છે. આઝાદી કા અમૃત મહોત્સવ એટલે આજનું જે બાળક છે, આવતી પેઢીનું ભારત છે, એની અંદર ભારત દેશ માટે રાષ્ટ્રીયનું વાતાવરણ નિર્માણ થાય, ભારત દેશને આગળ લઈ જવા માટે આગળ વધે એના માટે થઈને આજના દિવસે અલગ અલગ જગ્યાએ બાળકોને લઈ ખૂબ મોટી સંખ્યામાં કાર્યક્રમો થઈ રહ્યા છે. આ દેશ પણ વિશ્વની અંદર આગળ વધી રહ્યો છે, ખૂબ આનંદની વાત છે. આઝાદીને 75 વર્ષ પૂરા થયા ત્યારે અમરેલી તાલુકામાં મોટા ગોખરવાડા ગામે 15મી ઓગસ્ટની ભાવભેર ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત દેશના વીર શહીદોને યાદ કરી ધ્વજવંદન કરી કરાયું હતું. આ તકે ગામના જ ઓન ડ્યુટી આર્મી મેનના માતા પિતા અને પત્નીને ફૂલહાર કરી સન્માનિત કરાયા હતા. નમસ્કાર, હું મયુરભાઈ બાદર, મદદની શિક્ષક અને ઇન્ચાર્જ આચાર્ય શ્રી જનતા વિદ્યાલય મોટા ગોખરગવા. સર્વોદય સરસ્વતી મંદિર સંચાલિત બાબાપુર અને આદરણીય શ્રી સ્વાતંત્ર્ય સેનાની શ્રી ગુણવંત દાદાની આ સંસ્થા અને આઝાદીના લડવૈયા એવા અમારા સંસ્થાના સ્થાપક ગુણવંત દાદાના અમે બધા સેવક આજના અમારા સાંસ્કૃતિક કાર્યક્રમ અને ધ્વજવંદન કાર્યક્રમમાં ગ્રામજનો, ગ્રામ પંચાયત, મોટા ગોખરવાળા પ્રાથમિક શાળા, મોટા ગોખરવાળાનું જે આરોગ્ય વિભાગ છે એનો કર્મચારી, ગામના તળાટી મંત્રી અને સરપંચ સહિતના બધા જ આગેવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા છે. એ મારા પપ્પા અત્યારે ASI તરીકે આપણે પોલીસમાં અત્યારે સર્વિસ કરેલ છે. જિલ્લા કક્ષાના 76મા સ્વતંત્રતા દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે મંત્રી દેવાભાઈ માલમના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મંત્રીના હસ્તે વૃક્ષારોપણ અને પ્રશસ્તિપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. 76મા સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આજે હું સૌ જિલ્લાના નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. 75મા આઝાદીના અમૃત મહોત્સવ પ્રસંગે સમગ્ર દેશમાં દરેક નાગરિક, દરેક વ્યક્તિ ખૂબ જ આન બાન અને શાંતિથી આપણા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી રહી છે ત્યારે આ પ્રસંગે ખૂબ જ હર્ષ અને ઉલ્લાસની લાગણી અનુભવું છું. તમામ નાગરિકો આ પર્વને એક સમાનતા અને માતૃત્વની ભાવનાથી જુએ એ અભ્યર્થના.
આવકવેરા વિભાગે જણાવ્યું હતું કે ચાલુ નાણાકીય વર્ષના પ્રથમ ચાર મહિનામાં કોર્પોરેટ ટેક્સ કલેક્શન વાર્ષિક ધોરણે 34% વધ્યું છે. મોંઘવારી અને મંદીની આહટ વચ્ચે સરકારી તિજોરીઓમાં વધારો ચાલુ જ રહ્યો છે. દેશના કોર્પોરેટ ટેક્સ કલેક્શનમાં આ વર્ષે 34% વધારો ત્યાર સુધીમાં જોવા મળ્યો હતો. આવકવેરા વિભાગે ટ્વીટ કરી જણાવ્યું હતું કે નાણાકીય વર્ષ 2022 અને 2023માં કોર્પોરેટ ટેક્સ કલેક્શન 31 જુલાઈ 2022 સુધીના નાણાકીય વર્ષ 2021-22ના સમાન ગાળા કરતાં વધુ 34% વધારે છે. ડિપાર્ટમેન્ટે કહ્યું હતું કે આંકડા દર્શાવે છે કે ટેક્સ પ્રણાલીમાં સરળ રીતે અને નીચા દરને કારણે કલેક્શનમાં વધારો થયો છે. નાણાકીય વર્ષ 2021-22 દરમિયાન કોર્પોરેટ ટેક્સ કલેક્શનમાં ₹7.23 લાખ કરોડ હતું, જે 2020 અને 2021ની સરખામણીમાં 58% વધુ છે. જો કોવિડ રોગચાળા પહેલાં નાણાકીય વર્ષ 2018 અને 2019ના કલેક્શનની સરખામણીએ કરીએ તો 2021 અને 2022માં કલેક્શન 9% વધુ હતું. હાલ બધા સમાચારોમાં આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો અપ તક. નમસ્કાર.